હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું લીલા વટાણાની સુપર ટેસ્ટી નવી રેસીપી. ફ્રેશ લીલા વટાણાની આ સુપર ટેસ્ટી વાનગી બનાવવા માટે અહીંયા મેં 1 કપ ફ્રેશ લીલા વટાણા લીધા છે. ફ્રેશ માર્કેટમાં અત્યારે પુષ્કળ પ્રમાણમાં વટાણા આવે છે, તો આપણે વટાણાની અવનવી રેસીપી બનાવતા જ હોઈએ છીએ, પણ આ રેસીપી એક વખત બનાવજો, આંગળા ચાટતા રહી જાવ ને એટલી સ્વાદિષ્ટ તૈયાર થશે. તો ફ્રેશ વટાણા આપણે એક મિક્સર જારમાં લઈ લેશું. વટાણાની સાથે એક લીલું મરચું ઉમેરશું. આ મરચું વધારે તીખું છે એટલે મેં એક જ લીધું છે, પણ મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ તમે વધારે કે ઓછું લઈ શકો છો. સાથે થોડા ફ્રેશ સમારેલા કોથમરીના પાન પણ ઉમેરી દઈશું. હવે આને પીસવાનું છે, પણ પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. એની જગ્યાએ આપણે 1 ચમચી દહીં ઉમેરશું. થોડું દહીં ઉમેરશો ને એટલે વટાણા સરસ પીસાઈ જશે અને સ્વાદ પણ સરસ આવશે. આ દહીં ઘરનું જમાવેલું છે એટલે વધારે ખાટું નથી, પણ જો ખાટા દહીંનો ઉપયોગ કરતા હોય ને તો અડધી ચમચી ઉમેરવાનું. બધું સરસ પીસી લેશું. અહીંયા તમે જુઓ કે આપણે માત્ર 1 ચમચી દહીંનો ઉપયોગ કરેલો છે, તો પણ આપણી પેસ્ટ એકદમ મસ્ત તૈયાર થઈ ગઈ છે અને સ્મૂથ તૈયાર થઈ છે. પીસેલા વટાણાની પેસ્ટ છે ને એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. વટાણાની પેસ્ટ આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લીધા પછી થોડા મસાલા કરી લેશું. સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી જેટલો અજમો લેશું. અજમો ઉમેરવાથી આ વાનગીનો ટેસ્ટ તો સારો જ આવશે, સાથે આ વાનગી પચવામાં પણ હળવી રહેશે. તો અજમો છે ને આ રીતે હાથેથી ચોળી અને ઉમેરી દઈશું. અત્યારે આપણે મીઠું અને અજમો 2 જ વસ્તુ ઉમેરવાની છે. એની સાથે ઉમેરશું ચણાનો લોટ. ચણાનો લોટ પણ જરૂર મુજબ જ ઉમેરવાનો છે, વધારે નથી ઉમેરવાનો. તો અત્યારે મેં પોણી વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે. થોડો થોડો કરતાં આપણે મિક્સ કરશું. કેટલો લોટ જોશે હું તમને આગળ જણાવી દઈશ. અહીંયા વધારે મેં 2 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરી દીધો છે, પણ હજી આ પેસ્ટ થોડી ઢીલી લાગે છે. અહીંયા બધું મિક્સ કરતાં તમે જુઓ કે આ રીતની થીક પેસ્ટ તૈયાર કરેલી છે. ચમચો હું ઊંધો કરું ને તો પેસ્ટ બિલકુલ પડતી નથી. આ રીતની પેસ્ટ હોવી જોઈએ. આ પેસ્ટ તૈયાર કરવામાં મારે પોણી વાટકી ચણાનો લોટ લીધેલો ને તો આટલો 2 થી 3 ચમચી જેટલો લોટ વધેલો છે. લોટનું પ્રમાણ તમારા વટાણા ઉપર ડિપેન્ડ કરે છે. વટાણાનું પ્રમાણ વધારે હશે તો લોટનું પ્રમાણ પણ વધારે જોશે. પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ રીતે થીક પેસ્ટ તૈયાર કરવાની છે. વધારે ઢીલી પણ ના હોવી જોઈએ અને વધારે કઠણ પણ ના હોવી જોઈએ. હવે અહીંયા મેં એક પ્લેટ લીધી છે. પ્લેટને સારી રીતે તેલથી ગ્રીસ કરી લેશું અને તૈયાર કરેલી વટાણાની પેસ્ટ છે ને પ્લેટમાં લઈ લેશું અને હળવા હાથે પ્લેટમાં ફેલાવી દઈશું. તો અહીંયા બધું મિશ્રણ પ્લેટમાં સ્પ્રેડ કરી દીધું છે. ઉપર થોડા તલ છાંટી દઈશું અને તૈયાર કરેલી પ્લેટ આપણે સ્ટીમ કરી લેશું. તો અહીંયા કડાઈમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. એક રીંગ રાખેલી છે, તો પ્લેટ આપણે કડાઈમાં મૂકી દઈશું. ઢાંકણ ઢાંકી દઈશું અને 10 થી 12 મિનિટ સ્ટીમ કરી લેશું. તો અહીંયા મેં એક મિક્સર જાર લીધો છે. મિક્સર જારમાં 2 મીડિયમ સાઇઝના ટમેટાં સમારેલા છે, એ ઉમેરી દઈશું. એની સાથે 2 નાની ડુંગળીના ટુકડા, 6-7 કળી લસણ, ચપટી જેટલું મીઠું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. પાણીનો ઉપયોગ કર્યા વગર પીસી લેશું. અહીં આપણી ટમેટાની પ્યુરી તૈયાર થઈ ગઈ છે. થોડું લાલ મરચું પાવડર તમે ઉમેરશો ને એટલે પ્યુરીનો કલર એકદમ મસ્ત આવશે. તમે લાલ મરચું પાવડરની જગ્યાએ થોડા બીટના ટુકડા પણ ઉમેરી શકો છો. હવે આ બાજુ આપણે જે પ્લેટ સ્ટીમ કરવા મૂકેલી છે ને એ પણ ચેક કરી લઈએ. પ્લેટ સ્ટીમ કરવા મૂક્યાને 7 થી 8 મિનિટ જેવો સમય થઈ ગયો છે. એક વખત ચેક કરી લઈએ. અહીં એક ટૂથપીક લીધેલી છે, તો ટૂથપીક વચ્ચે નાખીને જોઈએ ને તો તમે જુઓ કે ટૂથપીક એકદમ ક્લીન બહાર આવે છે. મીન્સ કે આપણી પ્લેટ એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. પ્લેટ થોડી ઠંડી થાય એટલે કટ કરી લેશું. તમે જોઈ શકો છો કે કેટલી સ્મૂથ આપણી ઢોકળી તૈયાર થશે. માખણની જેમ ચપ્પુ ફરે છે ને. આમાં તમારે સોડા કે ઈનો ઉમેરવાની જરૂર નથી, તો પણ એકદમ સોફ્ટ અને સ્પોન્જી આ ઢોકળી તૈયાર થશે. એકદમ પોચી રૂ જેવી. ફ્રેન્ડ્સ, આ ઢોકળી તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો.
ટેસ્ટીની સાથે હેલ્ધી પણ છે. હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. તો અહીંયા ગેસ પર કઢાઈ મૂકેલી છે. કઢાઈમાં આપણે 2 ચમચા જેટલું તેલ ઉમેરશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરશું. રાઈ જીરું સરસ ફૂટે એટલે ચપટી હિંગ ઉમેરશું. અને અહીંયા એક મીડિયમ સાઇઝની ડુંગળી સમારીને લીધેલી છે એ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખશું અને ડુંગળી સરસ સાંતળી લેશું. ડુંગળી ઝડપથી સોફ્ટ થઈ જાય ને એ માટે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. સાથે અડધી ચમચી હળદર પણ ઉમેરી દઈશું. હળદર આ ટાઈમે ઉમેરી દેશો ને એટલે કલર એકદમ મસ્ત આવી જશે. થોડી વારમાં ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે. તેલ બધું છૂટું પડવા માંડ્યું છે. તો આપણે જે તૈયાર કરેલી પેસ્ટ છે ને એ ઉમેરી દઈશું અને સરસ મિક્સ કરી લઈશું. હવે લાલ મરચું ઉમેરી દઈશું. આપણે જે ડુંગળી ટમેટાની પેસ્ટ તૈયાર કરીને એમાં પણ લાલ મરચું ઉમેરેલું છે. લીલું મરચું ઢોકળીમાં ઉમેરેલું છે એટલે 1 ચમચી લાલ મરચું ઉમેરશું. લાલ મરચું તમારા ટેસ્ટ મુજબ ઉમેરી શકો છો. સાથે આપણે અડધી ચમચી જેટલો ગોળ પણ ઉમેરશું. ગોળથી આ રેસીપીમાં બહુ સરસ ટેસ્ટ આવે છે, પણ જો તમને ગળાશ પસંદ ના હોય તો સ્કીપ કરી દેવાનું. તો લાલ મરચું અને ગોળ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખશું. થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું જેથી કઢાઈમાં રહેલી પેસ્ટ એકદમ મસ્ત સંતળાઈ જાય અને બધું જ તેલ છૂટું પડી જાય. થોડી વાર પછી ચેક કરીએ ને તો અહીંયા તમે જુઓ કે ડુંગળી ટમેટાની પેસ્ટ એકદમ મસ્ત સંતળાઈ ગઈ છે અને કઢાઈમાં ઉમેરેલું બધું જ તેલ છૂટું પણ પડી ગયું છે. હવે અડધા ગ્લાસ જેટલું પાણી ઉમેરશું. પાણી ઉમેરીએ ને એટલે ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરી દેવાની જેથી ગ્રેવી ઝડપથી તૈયાર થઈ જાય. ફરી થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું. એકાદી મિનિટમાં ચેક કરીએ ને તો તમે જુઓ કે ગ્રેવી સરસ ઉકળવા માંડી છે. અને અહીંયા ઢોકળી જુઓ કે આપણી ઢોકળી પણ એક એક છૂટી તૈયાર થઈ છે, એકદમ સોફ્ટ અને સ્પોન્જી. તો તૈયાર થયેલી ઢોકળી ગ્રેવીમાં ઉમેરી દઈશું. બધું મિક્સ કરી દીધા પછી થોડી વાર ઢાંકણ ઢાંકી દઈશું જેથી ગ્રેવીની એકદમ મસ્ત ફ્લેવર ઢોકળી સાથે મિક્સ થઈ જાય. થોડી વાર ઢાંકણ ઢાંકી દીધા પછી ફ્રેન્ડ્સ જુઓ તમે કે બધું જ તેલ છૂટું પડી ગયું છે. હવે આ શાકને સુપર ટેસ્ટી બનાવવા માટે ચપટી જેટલો જ હોમમેડ ગરમ મસાલો ઉમેરશું. આ ગરમ મસાલાની રેસીપી ઓલરેડી મેં તમારી સાથે શેર કરેલી છે. લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. ફ્રેન્ડ્સ આ મસાલો એટલો ટેસ્ટી છે કે ચપટી જેટલો જ તમે શાકમાં ઉમેરશો ને તો પણ શાકનો ટેસ્ટ અનેક ગણો વધી જશે. અને બસ છેલ્લે ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું. તો અહીંયા તમે જુઓ એકદમ સુપર ટેસ્ટી આપણું શાક તૈયાર થઈ ગયું છે. ફ્રેન્ડ્સ આ શાક તમે રોટલી, પૂરી, પરોઠા કે ભાખરી સાથે સર્વ કરી શકો છો. મને તો આ શાક એમનેમ જ ભાવે છે. હું કોઈ રોટલી કે ભાખરી સાથે નહીં પણ આ એકલું શાક જ ખાઉં છું, એટલું મસ્ત આ શાક તૈયાર થાય છે. તો ફ્રેન્ડ્સ તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો. અને આવા અવનવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.